નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલમાં। આજના સૌથી પહેલા મહત્વના સમાચારોની વાત કરીએ તો ભારતે ઘઉંની નિકાસ પર પ્રતિબંધ મૂકતા અમેરિકા સહિત વિશ્વના ઘણા દેશોની ઊંઘ હરામ થઈ ગઈ છે। એક સમય હતો જ્યારે અમેરિકા ઘઉં માટે ભારતની મજાક ઉડાવતું હતું અને ભારતને ભિખારીઓનો દેશ કહ્યો હતો। ભારત તે સમયે ઘઉં માટે અમેરિકા પર નિર્ભર હતું। હવે સ્થિતિ અલગ છે। દેશમાં 1113 લાખ ટનથી વધુ ઘઉંનું ઉત્પાદન થાય છે અને ઘણા દેશોને ભારત પર નિર્ભર રહેવું પડે છે। ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો એક મહિના પછી ગુજરાતમાં ચોમાસું બેસવાની સંભાવના છે। 20મી જૂને ગુજરાતમાં વરસાદ આવવાની હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે। અંદામાન નિકોબાર થઈને આ અઠવાડિયે ચોમાસું કેરળ પહોંચશે। અંદામાન અને નિકોબાર દ્વીપ સમૂહ પર પહોંચ્યા બાદ દક્ષિણ પશ્ચિમ ચોમાસું કેરળ તરફ આગળ વધી રહ્યું છે। હવામાન વિભાગે આગામી અઠવાડિયાના મધ્ય સુધી કેરળમાં ચોમાસું શરૂ થવાની આગાહી કરી છે। ભારે વરસાદની આગાહીના પગલે કેરળના 13 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે। આ વર્ષે ચોમાસું કેરળમાં નિયત સમય કરતાં 5 દિવસ વહેલું આવશે। એના પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો દુનિયાના અમુક દેશોમાં મંકીપોક્સ વાયરસના વધતા કેસોએ ચિંતા વધારી છે। આ તમામની વચ્ચે વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન એટલે કે WHO આ મુદ્દા પર ચર્ચા કરવા માટે ઇમરજન્સી બેઠક બોલાવી છે। આ મીટિંગનો મુખ્ય એજન્ડા આ વાયરસના ટ્રાન્સમિશનના કારણો અને માધ્યમ પર ચર્ચા કરવાનો રહેશે। તેના પ્રારંભિક લક્ષણોમાં તાવ, માથાનો દુખાવો, સોજો, પીઠનો દુખાવો, સ્નાયુઓમાં દુખાવો અને સામાન્ય સુસ્તીનો સમાવેશ થાય છે। એકવાર તાવ ઉતરી જાય પછી આખા શરીરમાં ફૂલ્લીઓ થઈ શકે છે। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો સરકાર મોબાઈલ કોલિંગની દિશામાં એક મોટો ફેરફાર કરી રહી છે। ટ્રાય એટલે કે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયા ટૂંક સમયમાં KYC આધારિત પ્રક્રિયા શરૂ કરશે। આ પ્રક્રિયાથી કોલ કરનારું વ્યક્તિનું નામ તમારા મોબાઈલ સ્ક્રીન પર દેખાશે, જે ટ્રુ કોલરની જેમ માલુમ પડે છે, પરંતુ હકીકતમાં આવું નથી। ટ્રુ કોલર પર દેખાતા નામમાં ફ્રોડની શક્યતા રહેલી છે, પરંતુ સરકાર તરફથી શરૂ કરવામાં આવેલી KYC આધારિત પ્રક્રિયા લાગુ થયા બાદ કોલિંગ દરમિયાન દેખાતું નામ બિલકુલ સાચું હશે, જેના માટે મોબાઈલમાં વ્યક્તિનો નંબર સેવ હોવો જરૂરી નહીં હોય। ત્યારબાદના મહત્વના સમાચારોની વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે। તેવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે। તેઓના અંદાજ મુજબ રોહિણી નક્ષત્રમાં વરસાદ પડી શકે છે। દેશમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા હોવાનો મત તેમણે વ્યક્ત કરતા કહ્યું છે કે 24મી મેના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે। 24મી મેથી 6થી જૂન સુધી હવાનું દબાણ સર્જાશે અને જેમાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસશે।